સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ઓરેન્જ જ્યુસ બનાવશું। ઓરેન્જ જ્યુસ તો બનાવશું પણ સાથે તેના ફાયદા શું છે તે જાણી લઈ। વિટામિન સી અને આયરનથી ખૂબ જ ભરપૂર હોય છે અને એના રેસાને રેસામાં ખૂબ જ ફાઈબર હોય છે, જેથી કરીને રેસા સહિત ખાવા જોઈએ અને 2 સંતરાનું જ્યુસ દિવસમાં પીવું જોઈએ। વધારે પડતું જ્યુસ પણ ન લેવું જોઈએ અને ખાલી પેટે ક્યારેય જ્યુસ પીવું નહીં। ફાયદા ખાસ યાદ રાખવા। આંખ અને સ્કિન માટે પણ ખૂબ જ સારું છે અને જો આના ભેગું ખટાશ ભેગું દૂધ ક્યારેય ભેગું ના કરવું તો ચાલુ કરીએ આપણે જ્યુસ કેમ બનાવવું। ઓરેન્જ જ્યુસ બનાવવા માટે આપણે 1 કિલો ઓરેન્જ લીધા છે, તેની છાલ કાઢી લેશું। આ રીતના તેની છાલ કાઢી અને આપણે અંદરથી બિયા નહીં કાઢીએ અને એમનેમ જ બનાવશું। પાછળથી આપણા બિયા પણ નીકળી જશે અને એકદમ ફ્રેશ જ્યુસ તૈયાર થશે। આ જ રીતના આપણે બધા ઓરેન્જનું કરી લેશું। બધા જ સંતરાની આપણે આ રીતના બધી જ કળી છૂટી પાડી લીધી છે। બિયા કાઢેલા નથી, તે પણ એકદમ છૂટા પડી જશે ફ્રેન્ડ્સ। એક મિક્સર જારમાં આપણે બધા જ સંતરા લઈ લેશું। 4 નંગ લીધા છે। થોડુંક પાણી એડ કરશું। પાણી નાખવું ખૂબ જ જરૂરી છે, તો જ સરસ પીસાશે। ચાટ મસાલો છે અડધી ચમચી જેટલો, 5 ચમચી મરી પાવડર। હવે તેને આપણે ચાલુ બંધ કરી અને પીસી લેશું। મિક્સરને ચાલુ બંધ કરી અને આપણે બધું જ ધીમે ધીમે જ્યુસ કાઢી લીધું છે, જેથી કરીને એકેય બિયા અંદરથી પીસાય નહીં। જો બિયા અંદર પીસાઈ જાય તો જ્યુસ એકદમ કડવું થઈ જાય, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું। બધું જ્યુસ એકદમ સરસ નીકળી ગયું છે। વિટામિન સી અને આયરનથી ભરપૂર એવા સંતરાનું જ્યુસ તૈયાર છે। સર્વ કરશું। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ઓરેન્જ જ્યુસ। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં। વધારે સારી લાગે તો શેર કરજો। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો। આવજો ફ્રેન્ડ્સ।